કોઈ ગાળ નહીં બોલતો. પાછું વધી ગયું ને હું પેલો તો પેલી ઝૂંપડી તો છું ને આખી ડૂબી ગયો ભલા વહીતા. હા વહીતા લાસ્ટ ટાઈમ કરતા વહીતા છે. જોવામાં તો બહુ મસ્ત સીન લાગે. પરમ દિવસે હું અહીંયા જ ઉભો રહેલો ને. ઓકે પણ તેના ઉપર પડે તેને ખબર પડે. એ જ ને કે આપણને વસવાનું આવે. આ બિચારા છે ને ખોસે લાગીને બેઠેલા છે. ની દૂધ ને કંઈ નહીં. ની પાણી પીવાનું. તો આ બાજુ આખું દરિયો જ દેખાય. આ બાજુ અંબિકા નદી કાં છે તે જ નથી ખબર પડતી. આખા પૂર્ણા નદી કાં છે તે જ નથી ખબર પડતી. કેટલું પાણી જોઈ લીધું.